અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે તેની વધુ એક ઘટના સામે આવી છે. સરા જાહેર યુવક પર ચપ્પુ વડે હુમલો થયો છે. લોકોની અવરજવર વચ્ચે યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ હુમલામાં ચપ્પુ વડે 4 જેટલા લોકો દ્વારા હુમલો કરાયો છે. જીવલેણ હુમલાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સુરત શહેરમાં એક બાદ એક ઘટના જીવલેણ હુમલો મારામારી સહિત હત્યાની ઘટના બની રહી છે. ઘટનામાં ઈજાગ્રસ્ત પામેલા યુવક 2 દિવસની સારવાર બાદ ઘરે પરત ફર્યા છે. સુરતના આઠવા વિસ્તારમાં બનેલી ઘટનામાં અસામાજિક તત્વોની ગુંડાગર્દી સામે આવી છે. 31 ડિસેમ્બરના રોજ આરોપીઓ દારૂ પીવા બેઠા હતા, જે દરમિયાન પોલીસને બોલાવી હોવાની શંકા રાખી હુમલો કરાયો તેવું ઈજાગ્રસ્ત યુવકનું નિવેદન છે. હાલ આરોપીઓ પોલીસની પકડથી દૂર છે. અરવિંદ રાઠોડ, જીટીવી ન્યૂઝ, સુરત. આજે 7-8 દિવસ થવા આવ્યા છે. આરોપી લોકોને પકડવામાં કામયાબ નથી. અથવા પોલીસ સ્ટેશન કેમેરામાં પણ હિંગાસર ભરત હસમુખભાઈ ચીનીવાલા, વિજય શંકરભાઈ ચીનીવાલા, કુણાલો કાલુ હરીશભાઈ ચીનીવાલા અને રાહુલ સર્વિસ સ્ટેશનવાળા આ 4 જણામાં પણ જીવલેણ હુમલો કર્યો છે. આ અગાઉ 31 દિવસે એ લોકો દારૂ પીવા બેસેલા હતા અને હું મારો મિત્ર પીસ ત્યાં અમે બેસેલા હતા સાઈડ પર, અને પોલીસની PCR વાન આવી અને એ લોકોને પકડો દારૂ પીતા. તે લોકોને એવું લાગ્યું કે મારો પીસ કે પોલીસ બોલાવી, અમને શું લાગે વગેરે એમાં. તો એ લોકો અમને નામ આવ્યો, પૈસા ધૂકી આપી.